ओहरे ताल मिले नदी के जल में, नदी मिले सागर में, सागर मिले कौन से जल में, कोई जाने ना। ओहरे ताल मिले नदी के जल में, अथवा सागर किनारे दिल ये पुकारे, તું જો નહીં તો મેરા કોઈ નહીં હે સાગર કિનારે. કે કેટલું હશે સાગર પર લખાયેલું, પણ સાગર દરિયો કેટલો વિશાળ, કેટલો ઊંડો, અને આબાલ વૃદ્ધ બધાને જ ગમે સાગરનું સાનિધ્ય. સાગર પાસે જઈને રહેવું, માણવું એ દરેકનો ગમતો વિષય છે. અને એટલે જ અહીં તુષાર શુક્લએ લખ્યું છે, દરિયાના મોજા કંઈ રેતીને પૂછે, દરિયાના મોજા કંઈ રેતીને પૂછે, તને ભીંજાવું ગમશે કે કેમ, એમ પૂછીને થાય નહીં પ્રેમ, એમ પૂછીને થાય નહીં પ્રેમ. અહીંયા કોઈકે લખ્યું છે, મૌન જેવી વાર્તાના ઊંડા ચોપાણ છે, નાનકડી નદીઓના છેલ્લા સોપાન છે. દરિયાની રીત સાવ અજાણી, એક પડે શાંતિ, એક પડે શાંતિ તો એક પડે તોફાન છે. અથવા નદીને તો ક્યાં છોડવી જ હતી પોતાની મીઠાશ, પણ પ્રીતની સાગર, પણ પ્રીતની સાગર એણે પીધી છે ખારાશ. વર્ણન જો શક્ય હોત, વર્ણન જો શક્ય હોત, કરી લે શબ્દોથી વર્ણન, પણ ક્યાંથી લાવવું ગજુ દરિયાને માપવાનું. સાચી વાત છે, દરિયાને આમ માપવાનું અઘરું છે. અહીંયા મેં લખ્યું છે, કેમ આટલા જળથી ભરેલો સાગર તરસી જતો હશે સેજ વરસાદના વરસવાને. લખ્યું છે, અદ્ભુત ઉછળતો સાગર તારી આંખો, અદ્ભુત ઉછળતો સાગર તારી આંખો, સતત બદલાતો પ્રવાહ જુએ મારી આંખો, અદ્ભુત વિશાળ વ્યોમ તારી આંખો, સતત બદલાતા વિવિધ રંગો જુએ મારી આંખો, અદ્ભુત અદ્ભુત શર્માતો લજામણીનો છોડ તારી આંખો, સતત બદલાતી લાગણીઓ સેજ જુએ મારી આંખો, અદ્ભુત ઉછળતા સાગર તારી આંખો. અહીંયા લખ્યું છે કે દરિયા કિનારો સેજ આજે કંઈક જુદો હતો, દરિયા કિનારો આજે સેજ કંઈક જુદો હતો, અમારા વચ્ચે એક સામ્ય હતું ઉન્માદનું, પણ ઉન્માદનો ઉછાળ બંનેનો જુદો, બંનેનો ભિન્ન. સાગર અસીમ, બે ધડક અને ઈચ્છા મુજબ, અને હું સેજ સીમિત અને સેજ ધડક સહિત, હા સેજ ડર સહિત. વિશાળ આકાશ, વિશાળ દરિયો અને વિશાળ રેતના ઢગલા, અને છતાંય શૂન્યતા, કંઈક અનુભૂતિ, કંઈક કાલ્પનિક અને કંઈક વાસ્તવિક. દરિયા કિનારો આજે સેજ કંઈક જુદો હતો. કોઈ ક્ષણ એવું લખ્યું હતું, હૃદયના મધ દરિયે તરતું એક વહાણ, તમને ખબર છે તમે છો સુકાન, સામે મારી બેસીને તમે ચલાવો વહાણ, તમારી નજર ચીરતી દરિયાના મોજાઓને, જેમાં હું હંમેશા જોતી દરિયા જેવો ઘૂઘવાટ. તમારા ઈરાદા કિનારે પહોંચવાના, તમારા ઈરાદા કિનારે પહોંચવાના, અને મારા ઈરાદા મધ દરિયે તમારી સાથે ડૂબવાના. મજા તો હતી, પણ થાય સામ સામે નહીં, જો બાજુમાં બેસીએ તો કેવું. હૃદય, હૃદયને એની મધ દરિયે એક ચાલતું વહાણ, જો ડૂબવાનો ડર હોય તો હવે થાય છે ચલને, રણમાં ચલાવીએ વહાણ. તું જો હોય સુકાન તો શું વાંધો, ધીકતી રહેતી તને અડવા નહીં દઈશ, હું સળગી જઈશ તને દાજવા નહીં દઈશ. કહેને પછી તો બાજુમાં બેસશે ને. નથી કોઈ હવે ગમતી મને દૂરતા કે દરમિયાન, હૃદયના મધ દરિયે તરતું એક વહાણ. અથવા અહીંયા લખ્યું છે, સાગર કિનારે મને ચાલવું ખૂબ ગમે, જાણે ચાલતા ચાલતા બધી વાત હું સાગરને કહી દેતી, એની વિશાળતામાં હું નદી બની વહેતી. અને સાગર, સાગરની સાથે ખૂબ ઉછળતી, સાગર પાસે છીપલા અને મોતી શોધતી. સાગર, દરિયો મને મારો મિત્ર લાગતો, અને એટલે જ હું લોકોને એકલ પેટીને અતડી લાગતી, એટલે જ હું લોકોને એકલ પેટી અને અતડી લાગતી. સાગર મારી અંદર અને બહાર,
સાગર મારી અંદર અને બહાર ઘૂઘવતો ઘૂઘવાતો. સાગર કિનારે મને સેજ બધું જ ખૂબ ગમતું અને બધું લાગતું સહજ અને પ્રેમ. બાકી આપણી જે બધી આવડત છે ને, આ બધા તો વેમ. કુદરતનો સાથ સાગર કિનારે મારામાં ભરે ભરપૂર શ્વાસ અને ભરપૂર પ્રેમ. સાગર કિનારે ચાલવું મને ખૂબ ગમે. મને લાગે છે તમને બધાને પણ સાગરનો કિનારો એટલો જ ગમતો હશે. ફરી કંઈક નવી વસ્તુઓ સાથે સાગર કિનારે મળશું. બાય, ટેક કેર.